हेलो फ्रेंड्स, वेलकम टू चैनल पूजा पटेल। आ वीडियो थ्रू तमने समझावવાની કોશિશ કરીશ કે URL અને URI વચ્ચેનો ડિફરન્સ શું છે। સૌથી પહેલા તો URL નું ફૂલ ફોર્મ જોઈએ, યુનિવર્સલ રિસોર્સ લોકેટર, જ્યારે URI નું ફૂલ ફોર્મ છે યુનિવર્સલ રિસોર્સ ઇન્ડિકેટર। URL ઇઝ અ સબસેટ ઓફ URI, मतलब કે URI છે એ સુપરસેટ છે, જેવી રીતે URI એન્ડ URL। URL છે તે સબસેટ છે, જ્યારે URI છે તે સુપરસેટ છે। URL provides the details about what type of protocol to be used। मतलब કે URL માં જેવી રીતે અહીંયા એક્ઝામ્પલ છે https://www.google.com, તો તે કયો પ્રોટોકોલ યુઝ થયેલો છે તે પ્રોવાઈડ કરશે ડિટેલ્સ। મતલબ કે HTTPS છે, મતલબ કે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ, એન્ડ S ફોર સિક્યોર્ડ, તો તેની માટે ડિટેલ્સ બતાવશે। URI ડઝન્ટ કન્ટેન્સ ધ પ્રોટોકોલ સ્પેસિફિકેશન, મતલબ કે URIમાં કયો પ્રોટોકોલ કઈ વેબસાઇટ યુઝ કરે છે તે સ્પેસિફાઈડ નહીં કરેલું હોય। URL ઇઝ યુઝ ટુ ડિસ્ક્રાઇબ ધ આઇડેન્ટિટી ઓફ એન આઇટમ, મતલબ કે આપણે google.com છે એની આપણે આઇડેન્ટિટી ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ, જે URL આપણને મદદ કરે છે આઈડેન્ટિફાઈ કરવામાં। જ્યારે URI છે તે URL એ કઈ વસ્તુ આઈડેન્ટિફાઈડ કરેલી છે એ ટેકનિક પ્રોવાઈડ કરે છે। URL links a web page, a component of a web page or a program on a web page with the help of accessing methods like protocols। मतलब કે આ HTTPS પ્રોટોકોલનો યુઝ થયેલો છે www.google.com આપણે જે ફાઇન્ડ કરીએ ત્યારે, તો એ URL લિંક્સ આપણને પ્રોવાઈડ કરે છે કે કઈ વેબસાઇટ કઈ પ્રોટોકોલનો યુઝ કરે છે, એની ડિટેલ્સ આપણને પ્રોવાઈડ કરે છે કે એ વેબ પેજ ઉપર કયો પ્રોટોકોલ યુઝ થયેલો છે। ધેન કોઈ પ્રોગ્રામ આપણે સપોઝ કે ઓનલાઈન મિટિંગ આપણે ઓર્ગેનાઇઝ કરીએ છીએ, ઝૂમ મિટિંગ, સિસ્કો મિટિંગ, તો એમાં કઈ પ્રોટોકોલ યુઝ થયો હશે તે પણ આપણને URL પ્રોવાઈડ કરે છે। URI is used to distinguish one resource from other regardless of the method used। मतलब કે કોઈ રિસોર્સ જ આપણે ફાઇન્ડ કરવો છે તો તેમાં આપણને URI સપોર્ટ કરશે, તે ચેક નહીં કરે કે એમાં પ્રોટોકોલ્સ કયો યુઝ કરેલો છે એન્ડ કયા મેથડ્સથી તે ફાઇન્ડ આઉટ કરે છે। તો આઈ હોપ કે URL એન્ડ URI વચ્ચેનો બેસિક ડિફરન્સ પોઈન્ટ્સ મારા વિડીયો થ્રુ તમને ખબર પડી ગયા હશે, તો વિડીયોને લાઇક કરી દેજો। મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો।